हेलो फ्रेंड्स, वेलकम टू टीचिंग किशन यूट्यूब चैनल। आज आपणे नवा सब्जेक्ट नी शुरुआत करवा जई रह्या छे, ए छे भौतिक विज्ञान, जेने इंग्लिश में आपणे फिजिक्स कहीए छे। हवे तमने खबर छे के नवी पद्धति छे ए दाखल करी देवामां आवी छे ग्रुप ए अने ग्रुप बी, जेमां तमारी एंट्रन्स एक्जाम छे एनी अंदर गणित, रीजनिंग, गुजराती अने अंग्रेजी छे, जेनी अंदर तमारुं कोई जीएस नुं पेपर नहीं आवानुं। ए तमारी एंट्रन्स एक्जाम छे जे तमारी मुख्य परीक्षा माटेना द्वार खोली देशे। पछी ग्रुप ए छे तो ग्रुप ए नी अंदर लेखित परीक्षा छे, एनी अंदर जीएस 150 मार्क्स नुं पेपर आवशे, एनी अंदर आपणे थियोरिकल बेज चलावीशुं, जे आमांथी कोई टॉपिक पूछाई जाय तो तमने काममां लागे। અને એના પછી વાત કરીએ ગ્રુપ બી ની, તો ગ્રુપ બી ની અંદર 200 માર્ક્સ ના એમસીક્યુ આવશે અને એની અંદર પણ જીકે ટોપિક છે, તો તમને સામાન્ય વિજ્ઞાન માંથી ક્વેશ્ચનો બની શકે। આ સિવાય જે પોલીસ ની એક્ઝામ છે એની અંદર હજુ નવી પદ્ધતિ આવી નથી, તો એની અંદર પણ બની શકે જીએસ છે, એ તો રહેવાનું છે। તો આપણે એ રીતના ચલાવીશું કે ભાઈ તમે ગ્રુપ એ ની તૈયારી કરતા હોય, ગ્રુપ બી ની તૈયારી કરતા હોય, કે તમે કોઈ પણ કોન્સ્ટેબલ કે કોઈ પણ એક્ઝામ ની તૈયારી કરતા હોય, ઇવન ક્લાસ 1-2 ની કરતા હોય કે ક્લાસ 3 ની કરતા હોય, બધી જ એક્ઝામ ની અંદર તમને કામમાં લાગે એ ટાઈપનો હું સબ્જેક્ટ ચલાવું છું। આગળ મેં બાયોલોજી ચલાવ્યું છે, એ પણ એ રીતના ચલાવ્યું છે, તમને ગ્રુપ એ, ગ્રુપ બી, કોઈ પણ એક્ઝામ તમે પકડી લો બધાની અંદર તમને કામમાં લાવશે। એ જ રીતના આપણે ફેક્ચ્યુઅલ ડેટા લઈએ છીએ, એ જ રીતના હું ડીપમાં પણ ચલાવું છું। ઓકે, તો આજે આપણે નવા સબ્જેક્ટ ની શરૂઆત કરીએ છીએ, એ છે ભૌતિક વિજ્ઞાન, જેને ઇંગ્લિશમાં ફિઝિક્સ કહેવામાં આવે છે। એનો પહેલો જ ટોપિક આપણે જોઈશું ભૌતિક રાશિઓ। ભૌતિક રાશિ એટલે શું, કે અવારનવાર કોઈ પણ વસ્તુ છે એ કઈ પણ વસ્તુનું કદ માપવું હોય, વજન માપવું હોય કે લંબાઈ માપવી હોય, એના માટે જે રાશિનો ઉપયોગ કરીએ છીએ, જેને આપણે એકમ કહીએ છીએ, તો એ બધી રાશિને આજના લેક્ચરમાં આપણે ભણવાની છે। તો એ બધી રાશિઓ કઈ કઈ છે, એમના એસઆઈ એકમ કયા કયા છે, તો આમાંથી એકાદ માર્કનો ક્વેશ્ચન બનતો હોય છે તમારા એમસીક્યુ ની અંદર, જે 200 માર્ક્સ નું એમસીક્યુ નું પેપર આવશે એની અંદર, અથવા તો જીએસ ની વાત કરું તો જીએસ ની અંદર કઈ રીતના લખવા, લેખિત પરીક્ષાની અંદર કઈ રીતના ટોપિક પૂછાય, તો તમને આ રીતના પૂછાઈ જાય કે ભાઈ સદિશ રાશિ અને અદિશ રાશિનો તફાવત જણાવો, અને એના ઉપર તમારે લખવાનું હોય કે ભાઈ સદિશ રાશિ એટલે શું, અદિશ રાશિ એટલે શું, સદિશ રાશિ કઈ કઈ છે, અદિશ રાશિ કઈ કઈ છે, સદિશ રાશિ આ બધી છે તો એ કેમ સદિશ રાશિ છે, અધિશ રાશિ આ બધી છે તો કેમ એ અધિશ રાશિ છે, તો આ રીતના થિયરિકલ લેખિતની અંદર પણ તમને આ ટાઈપનો ક્વેશ્ચન બની શકે। તો આપણે બધી જ વસ્તુ ક્લિસ્ટર ક્લિયર કરીને ભણવાના છીએ। ઓકે, તો જો હવે સમય જતો રહ્યો છે કે ભાઈ આપણે એમસીક્યુ તૈયાર કરીએ, વન લાઇનર તૈયાર કરીએ, હવે સમય જતો રહ્યો, હવે કોન્સેપ્ટ ઉપર ધ્યાન આપો। તમને જો કોન્સેપ્ટ આવડશે તો તમે લખી પણ સમજશો, અને એમસીક્યુ કોઈ પણ ઊંડાણપૂર્વક પૂછાશે તો એ એમસીક્યુ છે એને પણ તમે સોલ્વ કરી શકશો। તો હવે તમારે શેમાં ઉપર જવાનું છે, તો હવે તમારે કોન્સેપ્ટ ઉપર જવાનું છે। ઓકે, તો શરૂઆત કરીએ છીએ આપણે ભૌતિક રાશિઓ। સૌથી પહેલા વાત કરીએ કે ભૌતિક રાશિ એટલે શું, તો ભૌતિક વિજ્ઞાનના નિયમો કે જેને સંખ્યાત્મક રૂપમાં પ્રગટ કરી શકાય એને ભૌતિક રાશિ કહેવામાં આવે। હવે સિમ્પલ વસ્તુ કે મારા સામે કોઈ વસ્તુ પડેલી છે, હવે મારે એની લંબાઈ માપવી હોય કે ભાઈ એનું કદ કેટલું છે, લંબાઈ કેટલી છે, તો હું કઈ રીતના માપીશ, તો મારે એને આંકડા સ્વરૂપે મારે કહેવું હોય કોઈકને, તો હું કઈ રીતના કહી શકીશ, તો હું કહી શકીશ ભાઈ 10 મીટર એની લંબાઈ છે, અથવા તો 100 મીટર એની લંબાઈ છે, આ રીતના હું કહી શકીશ। તો એને સંખ્યાત્મક રૂપમાં દર્શાવો। ઓકે, કોઈ પણ વસ્તુ હોય એને સંખ્યાત્મક રૂપમાં પ્રગટ કરવો એને જ કહેવામાં આવે છે ભૌતિક રાશિ। હવે ભૌતિક રાશિ છે ને એ બે પ્રકારની હોય, બે પ્રકારની, ધેટ્સ મીન્સ કે શું, એક સદિશ રાશિ હોય અને બીજી હોય છે અદિશ રાશિ। હવે નામથી જ ખબર પડી જાય છે, સદિશ એટલે કે જેની અંદર દિશાની જરૂર હોય, અદિશ જેની અંદર દિશાની જરૂર હોય નહીં। સૌથી પહેલા વાત કરીએ સદિશ રાશિ એટલે શું, તો જે રાશિને દર્શાવવા માટે મૂલ્ય કે પરિણામ ઉપરાંત દિશાની જરૂરિયાત પડે, તો એવી રાશિઓને સદિશ રાશિ કહેવામાં આવે। હવે કઈ કઈ સદિશ રાશિ છે, તો સ્થળાંતર છે, વેગ છે, બળ છે, વેગમાન છે, પ્રવેગ છે, વજન છે, વિદ્યુત પ્રવાહ છે, ચુંબકીય ક્ષેત્ર છે, તો આ બધી રાશિ છે એ સદિશ રાશિ છે, જેને દર્શાવવા માટે શેની જરૂર પડે, દિશાની જરૂર પડે। હવે તમારા માઇન્ડની અંદર ક્વેશ્ચન થાય, સાહેબ દિશાની જરૂર આ બધામાં કઈ રીતના પડે, તો એ સમજાવો। તો જો સમજાવું, સૌથી પહેલા વાત કરીએ સ્થળાંતર। સ્થળાંતરનો મતલબ શું, તો જો અંતર અને સ્થળાંતરમાં ફરક છે। હવે માની લો કે કોઈ વ્યક્તિ છે, આ કોઈ વ્યક્તિ અહીંથી આમ જાય છે, અહીંથી આમ જાય છે, પછી અહીંથી આમ જાય છે, અહીંથી આઈ જાય છે, અને આટલા આવીને ઉભો રહ્યો, તો એને સ્થળાંતર કેટલું કર્યું, તો એને સ્થળાંતર આટલું જ કર્યું। ઓકે, એને સ્થળાંતર કેટલું કર્યું, આટલું જ કર્યું, પરંતુ એને અંતર કેટલું કાપ્યું, તો એને અંતર આટલું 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 અને આટલું અંતર કાપ્યું, પરંતુ સ્થળાંતર પૂછાય તો સ્થળાંતર કેટલું કર્યું, આટલું જ કર્યું। તો સ્થળાંતર ઋણ પણ હોઈ શકે, ઝીરો પણ હોઈ શકે, અને ધન પણ હોઈ શકે। માની લો કે એક ચક્કર મારીને પાછો જે જગ્યાએ હતો એ જગ્યાએ જ આવી ગયો, તો એનો મતલબ એને સ્થળાંતર કેટલું કર્યું, ઝીરો કર્યું।
એ આબાદ દિશામાં જતો હતો અને એ આબાદ દિશામાં આવી ગયો તો એને સ્થળાંતર ઋણમાં કર્યું છે અને આ બાજુ જો કરે છે તો એ ધનમાં કર્યું છે તો સ્થળાંતર છે એને ઓળખવા માટે દિશાની જરૂર પડે એટલા માટે એ સ્થળાંતર છે એ શેમાં આવશે તો સદિશ રાશિની અંદર આવશે એના પછી વાત કરીએ વેગ તો વેગ અને ઝડપમાં પણ ફરક છે ઝડપ બરાબર શું થાય અંતર ભાગ્યા સમય થશે જ્યારે વેગ બરાબર શું થાય સ્થળાંતર ભાગ્યા સમય થશે ફરીથી રિપીટ કરું છું ઝડપ છે ને યાદ રાખજો ઝડપ એ અદિશ રાશિ છે જ્યારે વેગ છે એ સદિશ રાશિ છે વેગ કેમ સદિશ રાશિ છે કારણ કે એ સેના ઉપર આધાર રાખે છે સ્થળાંતર ઉપર આધાર રાખે છે કારણ કે વેગનું સૂત્ર જુઓ સ્થળાંતર ભાગ્યા સમય એટલે કે સ્થળાંતર ઉપર આધાર રાખે છે એટલે માટે વેગ પણ કેવો થશે તો વેગ પણ થશે તમારો સદિશ રાશિ એના પછી વાત કરીએ બળ તો બળ છે એ પણ ચોક્કસ દિશામાં લગાવવામાં આવે છે એટલા માટે બળ પણ શેમાં આવશે તો સદિશ રાશિની અંદર આવશે વેગમાન છે પ્રવેગ છે તો વજન છે વિદ્યુત પ્રવાહ છે વિદ્યુત પ્રવાહની પણ દિશા જરૂરી છે ચુંબકીય ક્ષેત્ર છે તો આ બધા જે રાશિઓ છે એ શેની અંદર આવશે તો સદિશ રાશિની અંદર આવશે એટલે કે એમના મૂલ્યોને દર્શાવવાની સાથે સાથે તમારે દિશા પણ દર્શાવવી પડશે ક્લિયર એના પછી આવી જાઓ અધિશ રાશિ અધિશ રાશિ એટલે શું કે જે રાશિને દર્શાવવા માટે માત્ર મૂલ્ય કે પરિણામની જરૂર હોય એમાં દિશાની જરૂર નથી તો એવી રાશિઓને કેવી કહેવાય અધિશ રાશિ કહેવાય જેમ કે વાત કરીએ અંતર હવે સિમ્પલ વસ્તુ કે હું તમને કહું કે ભાઈ મેં 10 કિલોમીટર અંતર કાપ્યું તમે સમજી જવાના કે ભાઈ મેં આ કિશન છે એને 10 કિલોમીટર અંતર કાપ્યું હવે કેટલું કાપ્યું પાંચ આમ જઈને પાંચ આમ કાપ્યું 10 તો છે જ ને ઓકે કોઈ વ્યક્તિ છે એ અહીંયાથી આમ 5 કિલોમીટર કાપે છે પાછો 5 કિલોમીટર આવે છે તો એને અંતર કેટલું કાપ્યું 10 કિલોમીટર ઓકે એને અંતર કેટલું કાપ્યું 10 કિલોમીટર હવે ગમે તે દિશામાં હોય પણ એને અંતર 10 કિલોમીટર કાપ્યું છે એટલે આ અંતરને દર્શાવવા માટે કોઈ દિશાની જરૂર નથી પછી તાપમાન છે તાપમાન પણ કેવી છે અધિશ રાશિ છે હું તમને એમ કહું કે ભાઈ અત્યારે 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે તો એના માટે તમારે કોઈ દિશાની જરૂર પડી કે ભાઈ પૂર્વ બાજુ 35 ડિગ્રી છે કે આ બાજુ 60 ડિગ્રી છે કોઈ જરૂર નથી પડી તો દિશાની જરૂર નથી પડી તો તાપમાન છે એ પણ શેમાં આવશે અધિશ રાશિમાં આવશે હું તમને કહી દઈશ કે ભાઈ અહીંયા 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે તો તમે સમજી જવાના છો કે ભાઈ અહીંયા 35 ડિગ્રી છે એમાં કોઈ દિશા આપવાની જરૂર નથી કે ભાઈ આ દિશામાં 35 ડિગ્રી છે ક્લિયર એના પછી વાત કરીએ ઝડપ તો ઝડપ છે એ પણ હું તમને કહું ભાઈ હું બાઇક લઈને 60 કિલોમીટર પ્રતિ અવરની ઝડપે ચાલતો હતો તો એમાં દિશા આપવાની જરૂર નથી તો જે ઝડપ છે એ શેમાં આવશે તો એ અધિશ રાશિમાં આવશે યાદ રાખજો અને ઝડપનું સૂત્ર શું થાય અંતર ભાગ્યા સમય થશે શું થશે અંતર ભાગ્યા સમય થશે એના પછી કોઈ સમય છે હું તમને કહું કે ભાઈ 60 મિનિટ તો એમાં કોઈ દિશા આપવાની જરૂર નથી તો સમય પણ શેમાં આવશે અધિશમાં આવશે પછી ઉર્જા છે પછી કાર્ય છે એના પછી લંબાઈ છે હું તમને કહું કે આ વસ્તુની લંબાઈ 10 મીટર છે હવે 10 મીટર લંબાઈ છે હવે આ દિશામાં હોય કે આ દિશામાં હોય 10 મીટર એની લંબાઈ છે દિશાની જરૂર નથી પછી ક્ષેત્રફળ હોય કોઈ વસ્તુ હોય એનું ક્ષેત્રફળ હોય તો એમાં પણ કોઈ દિશાની જરૂર નથી પછી એનું દળ હોય પછી એનું કાર્ય હોય પછી એનું દબાણ છે એનું ઘનફળ છે આ બધી રાશિ કેવી છે અધિશ રાશિ છે એમાં કોઈ દિશા આપવાની જરૂર નથી જસ્ટ એનું તમે મૂલ્ય આપી દો એટલે ઇનફ છે જ્યારે સદિશ રાશિની અંદર દિશા આપવી જરૂરી છે પછી એ બળ હોય વેગમાન હોય પ્રવેગ હોય યાદ રાખજો આ ઉર્જા અને કાર્ય છે એ અધિશમાં આવશે જ્યારે વાત થાય બળ તો એ શેમાં આવશે સદિશની અંદર આવશે વજન છે સ્થળાંતર છે વિદ્યુત પ્રવાહ છે ચુંબકીય ક્ષેત્ર છે પ્રવેગ છે વેગ છે તો આ બધું શેમાં આવશે સદિશ રાશિની અંદર આવશે તો તમને એમસીક્યુ સ્વરૂપે પૂછાઈ જાય કે ભાઈ નીચેનામાંથી કઈ રાશિ સદિશ છે અથવા તો કઈ રાશિ અધિશ છે તમને 4 ઓપ્શન આપેલા હોય એ ખોટો હોય તમારે ટીક કરવાનો હોય તો જીએસ ને પેપરમાં એમસીક્યુ સ્વરૂપે આ રીતના પૂછાઈ જાય અથવા તો તમને થિયરીકલ પૂછવું હોય જેમ કે ગ્રુપ એ જેમાં જીએસ નું પેપર આવવાનું છે તમને પૂછવું હોય કે ભાઈ સદિશ રાશિ વર્સિસ અધિશ રાશિ કોને કહેવામાં આવે છે તમારે સદિશ રાશિ એટલે શું અધિશ રાશિ એટલે લખવાનું બંનેના ઉદાહરણ લખવાના અને સદિશ રાશિ કેમ સદિશ છે એ પણ લખવાનું અધિશ રાશિ કેમ અધિશ છે એ પણ તમારે લખવાનું રહેશે ક્લિયર તો આઈ હોપ સો કોન્સેપ્ટ તમે સમજી ગયા હશો કે કોને સદિશ રાશિ કહેવામાં આવે અને કોને અધિશ રાશિ કહેવામાં આવે એના પછી આગળ વાત કરીએ તો એના પછી વાત કરીએ એકમની તો એકમ એટલે શું તો જે રાશિમાં વિશ્વસનીય અને ચોક્કસ નિયમ અનુસાર સર્વસ્વીકૃત માપને રાશિનો શું કહેવામાં આવે છે એકમ કહેવામાં આવે છે એકમ એટલે શું તો આગળ આપણે જોઈ ગયા એ જ વસ્તુ છે કે ભાઈ એકમ એટલે શું કે ભાઈ કોઈ બધાએ માની લીધો કે ભાઈ આપણે જે લંબાઈ છે એ આપણે મીટરમાં માપીશું અથવા તો કિલોમીટરમાં માપીશું
तो ये सर्व स्वीकृत थी आपणे लई लीधो छे के भाई आपणे कई पण टेबल छे ने मापवू हशे तो आपणे सेंटीमीटर मां अथवा तो मीटर मां आपणे मापीशुं। तो एने शुं कहेवामां आवे? एकम कहेवामां आवे। शुं कहेवामां आवे? एकम कहेवामां आवे। हवे भौतिक राशि ना आपणे बीजा अलग अलग बे प्रकार पाड़ी शके। आगळ आपणे जोई गया ए तो छे ज, सदिश राशि अने अदिश राशि। एना सिवाय पण आपणे बीजा बे प्रकार पाड़ी शके। एक छे मूलभूत राशि अने बीजुं छे साधित राशि। साधित एटले शुं? तो साधित एटले डिराइव्ड। ओके, डिराइव्ड एटले शुं? के मूलभूत राशि माथी बनावेली राशि एने साधित राशि कहेवामां आवे। अने आ जे प्रकारो छे ए एना एकमना आधारे पाड़वामां आवे छे। समजावुं कई रीतना? सौथी पहेला वात करे मूलभूत राशि। तो मूलभूत राशि एटले शुं? तो जे भौतिक राशिओ अन्य राशिओथी स्वतंत्र होय तेने मूलभूत राशि कहेवामां आवे। जेम के लंबाई, लंबाई ने कोई बीजानी जरूर पड़े, पोतानो एकम दर्शावा कोई बीजानी जरूर पड़े ना, लंबाई ए स्वतंत्र राशि छे। भाई लंबाई एटले मीटर मां होय, किलोमीटर मां मापो के सेंटीमीटर मां मापो, लंबाई एटले लंबाई, तो ए पोते स्वतंत्र छे। एना पछी वात करे समय, समय आपेलो छे ए कलाक मां होय, मिनिट मां होय के सेकंड मां होय, ए बधाथी स्वतंत्र छे, कोई बीजी राशिनो प्रभाव एना ऊपर पड़तो नथी। आगळ वात करे दळ, तो दळ छे ए किलोग्राम मां होय, ग्राम मां होय, क्विंटल मां होय के गमे ते रीतना होय, पण दळ ए पण स्वतंत्र राशि छे। ए जितना तापमान छे, पछी ए सेल्सियस मां होय, फेरनहाइट मां होय के केल्विन नी अंदर होय, ए पोते स्वतंत्र राशि छे। तो मूलभूत राशि एटले शुं? के पोते स्वतंत्र होय, बीजाना आधार राखे नहीं, बीजी राशि ऊपर आधार राखे नहीं। हवे साधित राशि एटले शुं? तो जे राशि एक अथवा एक करता वधारे मूलभूत राशि ऊपर आधार राखे અને ડિરાઇવ થાય તો એવી રાશિને શું કહેવામાં આવે? સાધિત રાશિ કહેવામાં આવે। જેમ કે વાત કરીએ ઝડપ, તો ઝડપ છે, આ ઝડપનો એકમ શું છે? તો ઝડપ બરાબર શું થાય? અંતર ભાગ્યા સમય થશે। તો અંતર પોતે એક સ્વતંત્ર રાશિ છે અને સમય પોતે એક સ્વતંત્ર રાશિ છે, એટલે કે મૂળભૂત રાશિ છે। અને આ બંને મૂળભૂત રાશિ ભેગી થઈને તમને શું બનાવી આપે છે? ઝડપ બનાવી આપે છે, એનો એકમ બનાવી આપે છે। હવે અંતર છે, અંતરનો એકમ શું છે? તો સમજી લો મીટર છે। અને સમય છે, સમયનો એકમ માની લો કે સેકન્ડ છે। તો ઝડપનો એકમ શું થશે? તો મીટર ભાગ્યા સેકન્ડ થશે। તો આ જે એનો એકમ બન્યો મીટર ભાગ્યા સેકન્ડ, એ બે મૂળભૂત રાશિથી બનેલો છે, એટલા માટે એ કેવી રાશિ થશે? સાધિત રાશિ થશે। એના પછી વાત કરીએ ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ છે એનું કોઈ એકમ નથી। ક્ષેત્રફળ એટલે શું? તો ક્ષેત્રફળ એટલે થાય લંબાઈ ગુણ્યા લંબાઈ, સમજી લો ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ, સમજી લો લંબચોરસ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ। ઓકે, તો આ રીતના એનો એકમ કઈ રીતના બનશે? ભાઈ મીટર સ્ક્વેર બનશે। તો આ મીટર છે એ ક્ષેત્રફળની રાશિ નથી, મીટર શેની રાશિ છે? તો મીટર એ અંતરની રાશિ છે। ઓકે, તો અંતરની રાશિ ઉપરથી ક્ષેત્રફળની રાશિ બની, તો ક્ષેત્રફળ શેમાં આવશે? તો સાધિત રાશિની અંદર આવશે। એના પછી વાત કરીએ ઘનફળ, તો ઘનફળમાં પણ એવું જ હોય, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે કે મીટરનો ક્યુબ, તો એ પણ કેવી રાશિની અંદર આવશે? સાધિત રાશિની અંદર આવશે। સમજો છો? તો બીજા બે પ્રકારો આપણે યાદ રાખવાના છે, મૂળભૂત રાશિ અને સાધિત રાશિ। મૂળભૂત રાશિ જે એકબીજાથી સ્વતંત્ર હોય, પોતે સક્ષમ હોય પોતાનો એકમ બનાવવા માટે, જ્યારે સાધિત રાશિ છે એ મૂળભૂત રાશિ ઉપર આધાર રાખે છે અને મૂળભૂત રાશિના એકમનો ઉપયોગ કરીને પોતાનો એકમ બનાવે છે, તો એને શું કહેવામાં આવે? સાધિત રાશિ કહેવામાં આવે। ક્લિયર? તો આઈ હોપ સો તમને આ ચારે ચાર પ્રકાર બધાથી અલગ અલગ છે, બંનેને મિક્સ ના કરતા। તો સદિશ રાશિ, અદિશ રાશિ શું છે, મૂળભૂત રાશિ અને સાધિત રાશિ શું છે, તમને ખ્યાલ આવી ગયો હશે। હવે વાત કરીએ એસઆઈ એકમ પદ્ધતિ। હવે આ શું છે પહેલા સમજો, ઘણી બધી વખત તમને એક્ઝામની અંદર પૂછાતું હોય, આવું તમને પૂછાઈ જાય કે ભાઈ અંતર છે એ અંતરનો એસઆઈ એકમ શું, મીટર, કિલોમીટર, પછી પ્રકાશ વર્ષ, આવો ક્વેશ્ચન પૂછાય। હવે તમારા માઇન્ડની અંદર ક્વેશ્ચન થાય કે સાહેબ બધા અંતરના છે ને, ઓકે અંતરનો જ છે ને બધા એકમો, કિલોમીટર છે એ પણ અંતરનો એકમ છે, મીટર એ પણ અંતરનો એકમ છે, સેન્ટીમીટર એ પણ અંતરનો એકમ છે, પ્રકાશ વર્ષ પણ અંતરનો જ એકમ છે, તો આમાંથી સાચો શું? પરંતુ તમને શું માગ્યું છે? એસઆઈ એકમ માગ્યો છે, એસઆઈ એકમ। હવે એસઆઈ નો મતલબ શું થાય? ઇન્ટરનેશનલ સિસ્ટમ ઓફ યુનિટ। ઓકે, હવે તમારા માઇન્ડની અંદર ક્વેશ્ચન થાય કે આવું શું કરવા લાવવાની જરૂર પડી? હવે સિમ્પલ વસ્તુ છે, જુઓ હવે ભારતની અંદર માની લો, ઓકે જ્યારે સમજી લો કે શરૂઆત થઈ હશે, ઓકે અને ભારતની અંદર માની લો કે મારે લંબાઈ માપવા માટે મારે પોતાનો એકમ રાખવો છે, સમજી લો કે મારે બધી વસ્તુ કિસનની અંદર માપવી છે, એટલે કે સમજી લો કે ટેબલ છે તો આ ટેબલની લંબાઈ 5 કિસન, સમજી લો કે અહીંયા ખુરશી છે આ ખુરશીની પહોળાઈ છે સમજી લો 2 કિસન, ઓકે કિસન મેં મારા જાતને એકમ માની લીધો કે ભાઈ કિસન આપણે એકમ રાખવો છે। હવે સમજી લો કે વિદેશમાં જાઓ, વિદેશમાં આવો મારા જેવો કોઈ બીજો વ્યક્તિ હોય, એનું નામ સમજી લો વિશાલ છે, તે કે મારે વિશાલના નામથી આપણે રાખવી છે લંબાઈ, એટલે વિશાલ, એટલે કે સમજી લો કે 5 મીટર વિશાલ,
पांच मीटर आ पांच मीटर ते ओके तो अहीं कन्फ्यूजन थतुं तो समझी लो कि भारत नी अंदर समझी लो कोई वस्तु मापी होय तो एना माटे भारत पोतानो एकम यूज करतो हतो विदेश नी अंदर पोताना एकम यूज थता हता तीजा देश नी अंदर कोई तीजा एकमो यूज थता हता एक ज वस्तु ने मापवा माटे जुदा जुदा एकमो नो उपयोग करवामां आवतो हतो तो हवे समझी लो कि हुं अहींथी फोन करूं અને એ કઈક કે ભાઈ મારા જોડે આ વસ્તુ પડેલી છે અને આની લંબાઈ આટલી છે હવે પાછળ એ કઈક એકમ બોલે એ આપણે કદી સાંભળેલો જ ના હોય આપણને ખબર પણ ના હોય કે એ શું છે તો એના માટે એક સ્ટાન્ડર્ડ પદ્ધતિ આખી દુનિયાની અંદર લાગુ કરવામાં આવી કે આપણે જો લંબાઈ માપીશું કોઈ પણ વસ્તુની તો એ આપણે મીટરમાં જ માપીશું તો મીટર છે એ યુનિવર્સલ હવે છે હવે તમે પાકિસ્તાનની અંદર જાઓ યુએસની અંદર જાઓ કે કોઈ બીજા દેશની અંદર જાઓ ત્યાં લંબાઈ છે એ મીટરમાં માપવામાં આવશે કારણ કે મીટર છે એ એસઆઈ એકમ નક્કી કરી દીધો છે કે આપણે લંબાઈ છે એ યુનિવર્સલી ગ્લોબલી આપણે એને મીટરમાં રાખીશું ક્લિયર તો એને શું કહેવામાં આવે એસઆઈ એકમ કહેવામાં આવે સમજો છો યસ તો આ વસ્તુ બનતી હતી એટલા માટે કે એસઆઈ પદ્ધતિ લાવવામાં આવી જેને કહેવામાં આવે છે ઇન્ટરનેશનલ સિસ્ટમ ઓફ યુનિટ તો એસઆઈ એકમ પદ્ધતિનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો તો 1971 ની અંદર કરવામાં આવ્યો આંતરરાષ્ટ્રીય સ્તરે એસઆઈ એકમના સ્વીકૃત અને પ્રમાણભૂત જાળવણી માટે ઓકે એક સંસ્થા છે એ છે ઇન્ટરનેશનલ બ્યુરો ઓફ વેઇટ્સ એન્ડ મેઝર્સ જેનું હેડક્વાર્ટર તમને ક્યાં જોવા મળશે તો પેરિસ ફ્રાન્સની અંદર જોવા મળશે તો આ ઇન્ટરનેશનલ બ્યુરો ઓફ વેઇટ્સ એન્ડ મેઝર્સ શું કરશે તો ઇન્ટરનેશનલ સ્તર ઉપર સમજી લો કોઈ નવી વસ્તુ આવે છે તો એના મેઝર માટેના એકમની સ્વીકૃતિ આપી સાથે સાથે આ જે એસઆઈ એકમો છે એની જાળવણીની જવાબદારી લેવી તો એ કોણ કરશે ઇન્ટરનેશનલ બ્યુરો ઓફ વેઇટ્સ એન્ડ મેઝરમેન્ટ કરશે જેનું હેડક્વાર્ટર તમને પેરિસ ફ્રાન્સમાં જોવા મળશે હવે એસઆઈ એકમો આપણા ભારતની અંદર પણ જળવાય ઓકે એના માટે ભારતની અંદર પણ સંસ્થા છે એ છે રાષ્ટ્રીય ભૌતિક વિજ્ઞાન પ્રયોગશાળા જેને ટૂંકમાં એનપીએલ કહેવામાં આવે છે એનપીએલ નો મતલબ શું થાય નેશનલ ફિઝિક્સ લેબોરેટરી રાષ્ટ્રીય ભૌતિક વિજ્ઞાન પ્રયોગશાળા એટલે કે નેશનલ ફિઝિક્સ લેબોરેટરી જેનું હેડક્વાર્ટર તમને ક્યાં જોવા મળશે નવી દિલ્હીની અંદર જોવા મળશે એટલે કે આ સંસ્થા નવી દિલ્હીની અંદર આવેલી છે હવે અત્યાર સુધી હાલની પોઝિશનની અંદર એસઆઈ એકમ પદ્ધતિમાં કેટલી મૂળભૂત રાશિને મૂકવામાં આવી છે તો યાદ રાખજો 7 મૂળભૂત રાશિને મૂકવામાં આવી છે નોર્મલી આપણે જે જનરલી યુઝ કરતા હોય અને એનો ઉપયોગ વારે ઘરે થવાનો હોય એવી 7 મહત્વપૂર્ણ રાશિ છે એને અત્યારે હાલ એસઆઈ એકમ પદ્ધતિની અંદર મૂકવામાં આવી છે જે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વન બાય વન એક એક કરીને આપણે આ 7-7 મૂળભૂત રાશિને આપણે સમજીએ હવે સૌથી પહેલા વાત કરીએ ભૌતિક રાશિ આ બાદ લખેલી છે એનો એસઆઈ એકમ લખેલો છે અને એની અહીંયા સંજ્ઞા લખેલી છે સૌથી પહેલા વાત કરીએ લંબાઈ અને અંતર હવે જો ઇન્ટરનેશનલ સ્તરે જો તમારે લંબાઈ કેવી હશે તો હંમેશા તમારે શેમાં કેવી પડશે તો મીટરમાં કેવી પડશે કારણ કે લંબાઈ અને અંતરનો એસઆઈ એકમ કયો નક્કી કરેલો છે ઇન્ટરનેશનલ સ્તર ઉપર મીટરમાં નક્કી કરેલો છે એટલે કે સમજી લો કે કાલ ઉઠીને જો બાઇડન છે એ જો બાઇડન તમને ફોન કરે છે નરેન્દ્રભાઈ મોદીને ફોન કરે છે કે ભાઈ તમારા ત્યાં આ જે રસ્તો છે દિલ્હીથી લઈને સમજી લો આ જગ્યાનો વચ્ચેનો રસ્તો છે એ કેટલો છે તો નરેન્દ્રભાઈ મોદી એમને કિલોમીટરમાં પણ કહી શકે છે પરંતુ ઓકે પરંતુ અહીંયા એસઆઈ એકમ ઇન્ટરનેશનલ સ્તર ઉપર મીટર છે એટલા માટે એમને મીટરમાં પણ કહેવું પડશે આ તો સમજી લો કે કિલોમીટર છે એ નોર્મલી છે જો બાઇડનને પણ ખબર પડતી હશે કે ભાઈ કિલોમીટર એટલે આ પરંતુ અમુક એવા એકમો છે જે પોતાના દેશમાં અલગ અલગ રીતના યુઝ થતા હોય જેમ કે પાકિસ્તાનની અંદર માની લો જસ્ટ એક્ઝામ્પલ આપું છું કે પાકિસ્તાનની અંદર મીટર તો છે કિલોમીટર પણ છે એના સિવાય કોઈ ત્રીજો એકમ છે જે પાકિસ્તાન વાળાએ બનાવેલો છે કે આપણે આની અંદર લંબાઈ માપીશું જે આખા દુનિયામાં કોઈને ખબર ના હોય તો એની અંદર કે તો કોઈને ખબર ના પડે પરંતુ આ એસઆઈ એકમ લાવવાનું કારણ જ એ કે ભાઈ દુનિયાની અંદર આ બધી વસ્તુઓ છે એના પરફેક્ટલી આ એકમો છે જે આખી દુનિયાને ખબર હોય એટલે તમારે આ બધી વસ્તુના માપ કહેવાના હોય ઇન્ટરનેશનલ સ્તર ઉપર તો આની અંદર જ કહેવાના વાત કરીએ મીટર તો મીટરની સંજ્ઞા શું છે એમ છે પછી વાત કરીએ દળ જેને દ્રવ્યમાન પણ કહેવામાં આવે છે તો એનો એસઆઈ એકમ શું રાખેલો છે કિલોગ્રામ રાખેલો છે આના સિવાય દળનો તમને ખબર છે કે ભાઈ ગ્રામ પણ છે ઓકે પછી લંબાઈનો તમને ખબર છે મીટર સિવાય કિલોમીટર પણ છે પછી સેન્ટીમીટર પણ છે આ સાથે સાથે તમને ખબર છે ઘણા બધા એકમો છે ઇંચની અંદર પણ તમે કહી શકો તો ઘણા બધા તમે જોઈ શકો છો કેજી છે એ દ્રવ્યમાન એટલે કે કિલોગ્રામની સંજ્ઞા છે પછી વાત કરીએ સમય તો સમયનો એસઆઈ એકમ યાદ રાખજો સેકન્ડ છે ઓકે જેની સંજ્ઞા એસ છે પછી વિદ્યુત પ્રવાહની વાત કરીએ તો વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે જેની સંજ્ઞા એ છે પછી થર્મોડાયનેમિક્સ તાપમાન અથવા તો તાપમાન જેનો એસઆઈ એકમ યાદ રાખજો કેલ્વિનની અંદર છે ઓકે સેલ્સિયસ કે ફેરનહીટ છે એમાં કહેવાનું નથી યાદ રાખજો
तापमान छे एनो एसआई एकम केल्विन छे, फेरनहाइट के सेल्सियस नथी। अने संज्ञा शुं छे? के छे। पछी द्रव्यनो जत्थो तो एनो एकम शुं छे? मोल छे, एमओएल एनी संज्ञा छे। अने ज्योतिनी तीव्रता अथवा तो प्रकाशनी तीव्रता, ज्योति अथवा तो प्रकाशनी तीव्रता एनो एसआई एकम शुं छे? केंडेला छे। अने एनु कहेवाय के संज्ञा शुं छे? सीडी छे। तो याद रखो आ साथ साथ एसआई एकम तमारे याद रखना है जो अवारनवार एक्जाम नी अंदर पूछाता हो, कारण के तमने एवं पूछाशे कि भाई अंतर नो एसआई एकम शू, अने तमने ऑप्शन पण ए रीतना आपेला छे भाई इंच, सेंटीमीटर, मीटर अने किलोमीटर। हवे बधा अंतरना एकमो छे, बधा लंबाईना एकमो छे, तो कई रीतना तमे डिराइव करशो? ओके, तो परफेक्टली तमने एसआई एकम छे तमने खबर होवा जोईए कि आनो एसआई एकम आ छे। क्लियर? इंटरनेशनल स्तर पर। चलो हवे बात करिए, आगळ आवो को जे राशि ने मूलभूत राशि के साधित राशि एनी अंदर मुकी न सकाय तो एवी राशि ने पूरक राशि कहेवामां आवे, अने एना जे एकमो छे एने पूरक एकमो कहेवामां आवे। तो अमुक एवी राशि छे जे मूलभूत राशि मां पण ना मुकी सकाय अने साधित राशि मां पण ना मुकी सकाय। मूलभूत राशि एटले शुं? के पोते स्वतंत्र होय, तो एवी राशि पण न होय, अने समझी लो साधित राशि पण ना होय। साधित एटले शुं? के मूलभूत राशि ऊपरथी बनेली होय एवी साधित राशि पण न होय, तो एवा जे एकमो होय एने शुं कहेवामां आवे? पूरक एकमो कहेवामां आवे, अने एवी राशि ने पूरक राशि कहेवामां आवे। तो एवा कया कया छे? तो एक तो छे समतोल कोण। तो समतोल कोण नो पूरक एकम शुं छे? रेडियन छे। अने जेने आर ए डी संज्ञा छे, जेने थीटा वडे पण दर्शाववामां आवे छे। एना पछी वात करे गणकोण। तो गणकोण छे तो एनो एकम शुं छे? तो स्टेरिडियम छे, जेने एसआर वडे दर्शाववामां आवे छे, अने एनी संज्ञा शुं छे? ओमेगा पण छे। आगळ वात करे रेडियो एक्टिविटी, जेने बेक वेरल तरीके एटले एमां मापवामां आवे छे बेक वेरल नी अंदर, जेनी संज्ञा शुं छे? बीक्यू छे। तो अमुक एवी राशिओ पण छे जे कहेवाय के मूलभूत राशि पण नथी अने डिराइव्ड एटले के एवी साधित राशि पण नथी, तो एवी जे राशिओ होय एने पूरक राशि कहेवामां आवे अने एना एकम ने पूरक एकमो कहेवामां आवे। ओके, तो एवी बे त्रण छे जे तमारे याद राखवानी छे। ओके, हवे आगळ वधीए। हवे हुं तमने बे कोष्टक शीखवाडीश, आ बे कोष्टक खास करीने याद करी लेजो, कारण के एमांथी एमसीक्यू घणी वखत तमने पूछाता होय छे। आ एमसीक्यू विज्ञान नी अंदर पण पूछाता होय छे, आवा ज टाइपना एमसीक्यू कम्प्यूटर नी अंदर पण पूछाता होय छे। हवे केवा एमसीक्यू पूछाय? तो आ टाइपना पूछाय कि भाई एक मीटर बराबर खाली जग्या माइक्रोमीटर, एक मीटर बराबर खाली जग्या नेनोमीटर। तो आ टाइपना क्वेश्चनो पूछाय, तो तमने ए खबर होवी जोईए भाई नेनो एटले 10 नी केटली घात थाय, माइक्रो एटले 10 नी केटली घात थाय, किलो एटले 10 नी केटली घात थाय, मेगा एटले 10 नी केटली घात थाय, तो ए तमने खबर होवी जोईए। हवे जो आ नानपणनी अंदर गोखायुं हतुं, मन तो इजीली याद रही गयुं हतुं, तो ए समय में याद रखायुं हतुं, तो ए वखते मने याद रही गयुं हतुं। तो एक्सा पेटा टेरा गीगा मेगा किलो हेक्टोडेका, ओके आ एनी घातो छे, अने अहींयाथी आ रीतना याद करावी हतुं डेसी सेंटी मिली माइक्रो नेनो पिको फेक्टो एटो। ओके, तो डेसी सेंटी मिली माइक्रो नेनो पिको फेम्टो एटो, तमे पण 5-6 वखत 7 वखत रिपीट करशो तो तमने याद रही जशे। हवे आनो मतलब शुं थाय ए पण समझी लो। तो आनो मतलब एवो थाय छे एक्सा एटले शुं थाय? 10^18 घात थाय। पेटा एटले 10^15 घात थाय। टेरा एटले 10^12 घात थाय। नॉर्मली 10^18 અને 10^15 પૂછાતું નથી, પરંતુ ટેરા થી ચાલુ થઈ જાય છે, તમને ટેરાબાઇટ તમને પૂછાયેલું છે, ગીગાબાઇટ તમને પૂછાયેલું છે, મેગાબાઇટ તમને પૂછાયેલું છે। તો ટેરાનો મતલબ શું થાય યાદ રાખજો? 10^12 ઘાત થાય। પછી ગીગાનો મતલબ થાય 10^9 ઘાત, મેગાનો મતલબ થાય 10^6। અહીંયા જો 3-3 નો ઘટાડો થાય છે, 10^18 પછી 10^15 એટલે કે 3 નો ઘટાડો, પછી 3 નો ઘટાડો એટલે કે 12, 3 નો ઘટાડો એટલે 9, 3 નો ઘટાડો એટલે 6, 3 નો ઘટાડો એટલે 3। ઓકે, તો 10^3 ઘાટ જેને આપણે કિલો કહીએ છીએ, પછી અહીંયાથી 10 પછી 3 આવે પછી 2 અને 1, તો 3 તો 10^2 એટલે હેક્ટો થશે, અને 10^1 ઘાત અથવા તો 10 જેને શું કહેવામાં આવે? ડેકા કહેવામાં આવે। તો એક્સા પેટા ટેરા ગીગા મેગા કિલો હેક્ટો ડેકા, ફરીથી રિપીટ કરું છું, એક્સા પેટા ટેરા ગીગા મેગા કિલો હેક્ટો ડેકા। તમારે શું કરવાનું? 10^18 થી ચાલુ કરવાનું, 3-3-3-3 ઘટાડતું જવાનું, 10^3 આવે ત્યાં સુધી ઘટાડવાનું, પછી 10^2 અને 10^1। ક્લિયર? તો આ રીતના યાદ રાખી લેજો, જેમાંથી તમને સૌથી વધારે આટલેથી યાદ રાખવાનું છે ટેરા ગીગા મેગા અને કિલો સૌથી વધારે પૂછાતું। ઓકે, તો ટેરા એટલે 10^12 થાય, ગીગા એટલે 10^9 થાય, મેગા એટલે 10^6 થાય, કિલો એટલે 10^3 થાય। તમને આમાંથી પણ પૂછાય જાય કે ભાઈ ગીગામાંથી ટેરામાં ફેરો, મેગામાંથી ગીગામાં ફેરો, અથવા તો કિલોમાંથી ટેરામાં ફેરો, ગમે તે તમને પૂછાઈ જાય, તો આટલું તો તમારે ખાસ યાદ રાખવાનું છે।
હવે જેવું પ્લસમાં છે એવું જ માઇનસમાં પણ છે તો માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ પછી ત્રણ ત્રણ વધારવાના પછી માઇનસ છ આવે માઇનસ નવ આવે માઇનસ બાર આવે માઇનસ પંદર આવે માઇનસ અઢાર આવે તો દસ ની માઇનસ એક એટલે દેશી થાય પછી માઇનસ બે એટલે સેન્ટીમીટર કહેવામાં આવે છે એટલે કે આપણે સેન્ટી દસ ની માઇનસ ત્રણ એને મિલી કહેવામાં આવે છે પછી દસ ની માઇનસ છ એને માઇક્રો કહેવામાં આવે દસ ની માઇનસ નવ એને નેનો કહેવામાં આવે દસ ની માઇનસ બાર એને પીકો કહેવામાં આવે દસ ની માઇનસ પંદર એને ફેન્ટો કહેવામાં આવે દસ ની માઇનસ અઢાર એને એક્ટો કહેવામાં આવે છે સૌથી વધારે કેટલે સુધી પૂછાય છે તો અહીંયા દસ થી બાર અને અહીંયાથી મિલી સેન્ટીમીટર સુધીનો આ પૂછાય છે ઓકે આ સૌથી વધારે પૂછાય છે એમાં માઇક્રો અને નેનો સૌથી વધારે પૂછાય છે તો આને પણ આ રીતના તમે વાંચશો તો યાદ રહી જશે ડેસી સેન્ટી મિલી માઇક્રો નેનો પીકો ફેમટો એક્ટો ડીસી સેન્ટી મિલી માઇક્રો નેનો પીકો ફેમટો એક્ટો આને કઈ રીતના યાદ રાખીશું એક્સા પેટા ટેરા ગીગા મેગા કિલો હેક્ટો ડેકા ઓકે આ રીતના સોંગમાં ગાઓ તો યાદ રહી જશે ઇઝી યાદ રહી જશે અને યાદ રાખવાનું દસ દસ સોરી દસ ની ગાતો છે બધી ઓકે પ્લસ ની યાદ રાખવાની અને માઇનસ ની યાદ રાખવાની અઢાર થી ચાલુ થાય ત્રણ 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 ઘટાડતું જવાનું અને પછી ત્રણ આવે પછી બે અને પછી એક ઓકે તો આ રીતના યાદ રાખવાનું છે તો આટલું તમે ખાસ યાદ રાખી લેજો કારણ કે અવારનવાર ઓકે સાયન્સનું હોય અથવા તો કોમ્પ્યુટર હોય તો કોમ્પ્યુટરમાં પણ આ જે ટેરા ગીગા એ અવારનવાર પૂછાતું હોય છે ટેરાબાઇટમાં ફેરો ગીગાબાઇટની અંદર ફેરો તો આ તમારે ખાસ કરીને યાદ રાખવાનું છે ઓકે તો આ સાથે આજનું નાનું એવું ચેપ્ટર છે સદિશ રાશિ અધિશ રાશિ પછી પૂરક રાશિ શું છે પછી સાધિત રાશિ શું છે મૂળભૂત રાશિ શું છે આ બધી વસ્તુ આપણે સમજ્યા અને મેઇન વસ્તુ એસઆઈ એકમ આપણે સમજ્યા તો આ સાથે આપણું નાનું એવું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે મળીશું નેક્સ્ટ ફિઝિક્સના ચેપ્ટરમાં ત્યાં સુધી વાંચતા રહો બાય ઓલ ધ બેસ્ટ જય હિન્દ જય ભારત